सादर जय जिनेन्द्र, प्रणाम। जैन साहित्य एकेडमी ट्रस्ट ना जैन आगम अभ्यास ना आ वर्ग में फरी एक बार आप सब कोई नु स्वागत छे। जैन आगम स्वाध्याय नु आज 12मो व्याख्यान छे। आज नो विषय छे जैन आगमों नु तुलनात्मक अध्ययन। जानुआरी नी 7मी तारीखे आ व्याख्यान नो कल्लो मणको श्री जीतुभाई शाहे आपने करायो हतो। एमना व्याख्यान द्वारा आपने परिचय प्राप्त हता। ए व्याख्यान मा जीतुभाई जैन आगमों नु संकलन कई रीते थयो, त्यार बाद जैन आगमों नी केटलीक विशेषता अने त्यार बाद जैन आगमों मा जे अन्य दर्शनों नी वात आवेली छे ए विषे घणी बधी वात करी हती। ए विषे वात करता जीतुभाई त्यारे कह्युं हतुं के घणी लांबी वात थई शके, एमने घणा बधा शब्दोना पर्यायो आपणने आप्या हता। ए शब्दोना पर्यायो समयांतरे कई रीते बदलाता गया, व्युत्पत्ति आदि विषे जीतुभाई घणा ज विस्तारथी वात करी हती। आजे आ व्याख्यानो बीजो मणको छे। जैन साहित्य एकेडमी ट्रस्ट ना सर्व ट्रस्टीओ अने अमारा सर्व स्वाध्यायीओ वती आदरणीय पंडित जितेंद्र भाई बी शाह नु हुं फरी एक वार स्वागत करू छु अने तेमने नम्र विनंती करू छु के आजनो व्याख्यान नो तेओ आरंभ करे। जीतु भाई, गया व्याख्यान नी भूमिका नी थोड़ीक वात करी जीतु भाई, अने ए व्याख्यान ना गए वक्ते तमे जे अमने थोड़ुं समझाव्युं हतुं आगमों में कई रीते अन्य दर्शनों वगैरह की बात करवामां आवी छे, शब्दों की व्युत्पत्ति कई रीते थई छे, एना अर्थो समयांतरे कई रीते बदलाया छे, ए विषे तमे वात करी हती, अने आजनो आ व्याख्यानो बीजो मणको हवे आप आरंभ करो एवी एक नम्र विनंती छे। ओके, बहु सरस, थैंक यू वेरी मच। आगम साहित्यना आ अभ्यासक्रममां आजे आपणे जैन आगमोनो तुलनात्मक अध्ययन ए विषय पर जे गया प्रवचन नी अंदर व्याख्यान में अपने चर्चा करी हती तेमां आगळ वधीशुं। आप सौ जाणो छो ते प्रमाणे जैन आगम ए अपना समग्र श्रुतनो मूल स्रोत छे, त्यांथी ज अपना समग्र श्रुतनो उद्भव थयेलो छे। अत्यंत विशाल साहित्य, तमे ए बधा ज साहित्य विषे एटले समग्र साहित्य विषे परिचय मेळव्यो छे, एटले तेने हुं अहींया फरी पुनरावर्तित नहीं करूं। अंग उपांग मूल सूत्र छेद सूत्र प्रकीर्णको चुलिका सूत्र अने तेना उपर निर्युक्ति भाष्य चूर्णी टीकाओ अने त्यार पछी तेना उपर रचायेला विवेचन साहित्य अने तुलनात्मक अने समीक्षात्मक अध्ययन, आ समग्र साहित्य विषय जरे आपणे विचार करिए त्यारे एटलू विशाळ साहित्य छे अने ते तमाम साहित्यनुं तुलनात्मक अध्ययन ए एक के बे प्रवचनों नी अंदर संपूर्णपणे प्रस्तुत करवू ए अत्यंत कपरू काम छे। आ अत्यंत कपरा काम ने अपने थोड़ुक संक्षेप में प्रस्तुत करवानी आजे अपने कोशिश करीशुं, हूँ कोशिश करीश। भारतीय संस्कृति, भारतीय साधना अने भारतीय विचारधारा मुख्यत्वे बे धारामां प्रवाहित थई, एक श्रमण संस्कृति रूपे अने बीजी वैदिक संस्कृति रूपे। श्रमण धारानी अंदर बौद्ध अने जैन धारा नो उद्भव थयो, विकास थयो, एना साहित्यनी रचना थई, तेना उपर अनेक प्रकारना साहित्यो ग्रंथोनी रचना थई। जरे वैदिक साहित्यमां वेद, उपनिषद, श्रुति, स्मृति, ब्राह्मण, आरण्यक अने त्यार पछी तेना उपर पण बहु विशाळ प्रमाणमां टीका साहित्यनी रचना थई, विवेचनो लखाया। सामान्य रीते जोईए तो आ समग्र जे उपक्रम छे
ધર્મનો અને દર્શનનો. તેનો મુખ્ય વિષય તો ચારિત્રની પવિત્રતા કેવી રીતે કેળવવી તે હતો. દરેક ધર્મ આ બાબત ઉપર સવિશેષ ભાર મૂકતા હતા. તે ઉપરાંત દયા, વ્રતોની અંદર નિષ્ઠા, સર્વ પ્રત્યે સમભાવ, આ બધા જ ધર્મોને અભિપ્રેત એવા ગુણો હતા. અને એને વિકસાવવા માટે જે જે આચારો, જે જે વિચારોની આવશ્યકતા લાગી તે તે આચારો વિચારોને તેમણે વિકસાવ્યા, તેની વિવેચના કરી, તેના ઉપર સાહિત્ય રચ્યું. પરંતુ જ્યારે દર્શનોનો વિકાસ થવા માંડ્યો અને દર્શનમાં પોતાના દર્શનના સિદ્ધાંતોનું મંડન કરવા માટે અને અન્ય દર્શનોનું ખંડન કરવા માટે નું જે વલણ ઉભું થયું, તેનાથી પ્રત્યેક દર્શનની અંદર જુદા જુદા પ્રકારના ખંડન મંડનાત્મક વિવેચનો પણ લખાવા લાગ્યા. આવા વિવેચનો, આવા ગ્રંથો આપણને દર્શન વિભાગમાં જોવા મળે છે, કર્મકાંડમાં જોવા મળે છે. એટલે એક ધર્મનો કર્મકાંડ અમુક પ્રકારનો હોય, બીજા ધર્મનો કર્મકાંડ અમુક પ્રકારનો હોય. આ વિભિન્નતા આપણને ભારતના પ્રત્યેક ધર્મોમાં જોવા મળશે. હેતુવાદમાં જોવા મળે, પોતાના મતની સ્થાપના કરવા માટે જે તે હેતુઓનો ઉપયોગ કર્યો તે તે હેતુઓ પણ ભિન્ન ભિન્ન રૂપે પ્રરૂપવામાં આવ્યા અને પોતાના મતની સિદ્ધિ કરવા માટે અન્ય દર્શનોના સિદ્ધાંતોનું ખંડન કરવા માટે જે હેતુઓ પ્રરૂપવામાં આવ્યા તે પણ એક બહુ મોટી વિશેષ મોટો એનો ઇતિહાસ છે. તે ઇતિહાસની વાત અહીંયા આપણે નહીં કરીએ. અત્યારે જે આપણે જોયું છે તે એ છે કે સાહિત્યની અંદર જે સમાનતા જોવા મળે છે અને એકબીજાના સાહિત્ય ઉપર જે પ્રભાવ પડ્યો છે તેના વિશે થોડોક વિચાર કરીશું. જૈન દર્શનની અંદર મધુબિંદુનું દ્રષ્ટાંત અત્યંત પ્રસિદ્ધ છે. આ મધુબિંદુનું દ્રષ્ટાંત જેમાં એક માણસની પાછળ હાથીઓ પડ્યા છે, જેને મારી નાખવા માટે કોશિશ કરી રહ્યા છે, ને દોડતો દોડતો ભાગતો ભાગતો એક વડના ઝાડની વડવાઈઓને પકડીને લટકી જાય છે. અને નીચે જોઈ છે તો એક ઊંડો કૂવો છે. એ કૂવાની અંદર જોયું તો અંદર સર્પ દેખાણા એને ઉપર જોયું તો ઉપર એ જે વડની ડાળીઓ પકડીને લટકી રહ્યો હતો તેમાં બે ઉંદર એ વડની ડાળીઓને કાપી રહ્યા હતા, એક કાળો ઉંદર અને એક સફેદ ઉંદર. અને પાછળ જોયું તો હાથી તો આવી જ રહ્યો હતો અને આવીને નજીક આવી ગયો છે. એ વડના થડને પકડીને વડને ઉખાડી નાખવાની કોશિશ કરી રહ્યો છે. અને થોડી વાર જોયું તો હિંસક પશુ વાઘ તેને ખાઈ જવા માટે દોડી રહ્યો છે. આ એક કથા મધુબિંદુની દ્રષ્ટાંત આ કથા છે. અને એને ફરી ઉપર જોયું તો ઉપર જોયું એટલે મધપુડો હતો, એ મધપુડામાંથી બિંદુ મધના ટપકી રહ્યા હતા અને એને મોં ખોલીને એ મધના બિંદુને ચાખવા લાગ્યો. આ એક કથા જેમાં સંસારના સ્વરૂપની વાત કરી. બે ઉંદર એટલે રાત અને દિવસ, અને બીજો આખો સંસાર કે આ સંસાર બધા જ તરફથી દુઃખાત્મક છે, ભયાત્મક છે અને બધા જ વિપરીત પરિબળો કામ કરી રહ્યા છે. આ કથા જેમાં થોડુંક અલ્પ મધુબિંદુ જેટલું સુખ મળે તો પણ એને ચાંટવા લાગી જાય છે એ દર્શાવે છે. એટલી બધી પ્રચલિત થઈ આ કથા સંગદાસ ગણીએ વસુદેવ હિન્દીમાં પ્રરૂપેલી છે. મહાભારતમાં સ્ત્રી પર્વની અંદર આ કથા આપણને મળે છે. અમિત ગતિના ધર્મ પરીક્ષામાં પણ આ કથા મળે છે. હેમચંદ્રાચાર્ય સ્થવિરાવલીમાં આ કથા વર્ણવી છે. બૌદ્ધ ધર્મની અંદર અવદાનની અંદર
આ કથા આપણને જોવા મળે છે. ને આ કથા એટલી પ્રચલિત થઈ કે વિદેશમાં યુરોપની અંદર પહોંચી અને યુરોપના સાહિત્યમાં પણ આ કથા પ્રવેશી અને એના એ લોકોને એટલી બધી કથા ગમી કે એમણે એના ચિત્રો એના આલેખનો શરૂ કર્યા. તો આ એક નાનકડી કથા કે આ સંસાર કેવો છે અને એ સંસારની અંદર કેવા પ્રકારના દુઃખો અનુભવાય છે અને નાનકડા થોડા અલ્પ સુખ માટે મનુષ્ય શું શું કરી શકે છે એ વાત આ સાહિત્ય દ્વારા ક્યાંની ક્યાંય પહોંચે છે. આ કથાઓ મુખ્યત્વે તો ઉર્ધ્વીકરણ એટલે ચારિત્રનું ઉર્ધ્વીકરણ કરવામાં મહત્વનો ભાગ ભજવે. કથાઓ જ માત્ર એકબીજાના ધર્મ ઉપર એકબીજાના વિચારો ઉપર પ્રભાવ પાડતા હતા એવું નહોતું. આની અંદર ઘણી બધી બાબતો સંકળાયેલી છે, કેટલાક પ્રસંગો, કેટલીક કથાઓ, કેટલાક વાક્યો, સુવાક્યો અને ઘટનાઓ સમાન જોવા મળે ત્યારે આપણને આશ્ચર્ય થાય અને એ આશ્ચર્યની વાત આજે થોડી આપણે કરવી છે. એક નાનકડી વાત કરીને આપણે આગમ ઉપર આવીશું કે કથાઓ અને એના એના જે વિચારો છે તે અન્ય ધર્મ અને સંસ્કૃતિઓ પર કેટલો બધો પ્રભાવ પાડતા હોય છે. એક કથા છે યુરોપિયન સાહિત્યની અંદર ક્રિશ્ચિયન ધર્મની અંદર બારલામ જોઆસફની. બારલામ જોઆસફની વાત એવી છે કે જોઆસફ નામનો એક સંત છે અને બારલામ નામના એક યુવાન યુવરાજની કથા છે. એ જ્યારે જન્મ્યો છે ત્યારે જ્યોતિષીઓએ ભવિષ્ય કથન કર્યું છે કે આમને જો તમે કોઈ એવા પ્રસંગોની અંદર સંલગ્ન કરશો તો આ સંસાર છોડીને સાધુ થઈ જશે. બારલામ જોઆસફની વાત કરી રહ્યા હતા. બારલામ જોઆસફની વાત એ બરાબર બુદ્ધના જીવનની ઘટના જેવી જ આખી કથા છે. આખી કથાની ચર્ચા હું અહીંયા નહીં કરું, પણ જે રીતે બુદ્ધના જન્મ સમયે જ્યોતિષીઓએ આગાહી કરી હતી, ભવિષ્યવાણી કરી હતી કે આ આ પુત્ર, આ રાજપુત્ર જો એ સંસારમાં રહેશે તો ચક્રવર્તી બનશે અને જો તે સંયમ ગ્રહણ કરશે, સાધુ બનશે તો એ એક બહુ ઊંચી પોસ્ટ ઉપર, ઊંચી પદવી ઉપર પહોંચશે. એના માટે એના પિતાએ જે રીતે કર્યું હતું કે એના સમક્ષ સંસારની વિચિત્રતાઓ, દુઃખો કોઈ પણ નજર સમક્ષ ન આવે તે માટે આખી એમણે વ્યવસ્થા કરી હતી. આ કથાની અંદર જે વાત છે તે જ વાત આ બારલામ જોઆસફની વાત છે અને બારલામ જોઆસફને એ જ્યોતિષીઓએ કહ્યું હતું કે તેમનો કુંવર ખ્રિસ્તી બની જશે. આથી રાજાએ એવી રીતે એને રાખ્યો કે દુનિયાની દુઃખો નજરે ન પડે, પરંતુ રાજાની યોજના નિષ્ફળ ગઈ. આ કુંવરે બીમાર અંધ વૃદ્ધજનને જોઈ લે છે અને તેણે મૃત્યુ થતા પણ જોયું. આથી કુંવરના જીવનમાં જીવનની નિરર્થકતા વિશે વિચાર થવા લાગ્યો અને ત્યારે કોઈ આ બારલામને જોઆસફ નામના સંતનો પરિચય થાય છે અને એ ખ્રિસ્તી બની જવાનો, ક્રિશ્ચન સંત બની જવાનો નિર્ણય કરે છે અને ક્રિશ્ચન સંત બની જાય છે. આ આખી કથા જુઓ તો એ બરાબર બુદ્ધના જન્મની કથા અને જીવનની કથા સાથે બરાબર એકદમ એની સાથે જોડાયેલી કથા લાગે છે. અને આ આખી મહત્વની વાત તો એ છે કે જે યુરોપની અંદર આ કથા એટલી બધી પ્રચલિત થઈ ગઈ કે એ કથાને લોકોએ જે આ બારલામ જોઆસફ છે એની સાચી કથા માની લીધી અને એની એ જે જોઆસફ છે એને એક બહુ ઊંચા સંત તરીકેની જે એમની આખી સૂચિ છે એ સૂચિમાં એને સામેલ કર્યા. ખરેખર જોઆસફ એ તો બોધિસત્વનું અરેબિક અપભ્રંશ રૂપ છે, બોધિસત્વમાંથી જ જોઆસફ થયેલું છે. તો આવી રીતે કથાઓ દેશ વિદેશની અંદર યાત્રા કરતા કરતા એક એક જુદા જુદા સ્વરૂપને સ્વીકાર કરતી હતી, પરિવર્તિત પામતી હતી અને એના કારણે આખું એક જીવનની અંદર, ત્યાંની સાહિત્યની અંદર, ત્યાંના લોકોની અંદર એક જુદા પ્રકારના ભાવ ઉત્પન્ન થતા હતા.
तो रोमन कैथोलिक चर्चे तो ख्रिस्ती संतनी नामावली में जोआसफ नु नाम सामेल करी दीधुं। खरेखर जोवा जोईए तो जोआसफ नामनी कोई व्यक्ति त्यां थयेली ज नथी। आरबमां सीरियानी अंदर अने पहेलवी लिपिमां आ कथा लखाई अने आखा देशमां प्रचलित थई। तो गुणग्राहकतानी प्रवृत्ति ए जगतमां सतत चालती रहे छे अने कार्यशील होय छे, चाल्या करे छे। एटले आपणे बहु ज ऊंडाणपूर्वक तुलनात्मक अभ्यास करीए त्यारे आपणने ख्याल आवे के केटली बधी एनी अंदर अद्भुत वातो करेली छे अने एना मूळने शोधवा जोईए त्यारे आपणने ख्याल आवे के आनो मूळ क्यां पड्यो हशे। अने जेम जेम आपणे ऊंडा उतरता जाइए, जेम जेम एनो अभ्यास करता जाइए, तेम तेम आपणने ख्याल आवे। जैन बौद्ध अने वैदिक शास्त्रमां पद्धतिसरना सरखा विचारो दर्शावता श्लोको गाथाओ व्यवस्थित रीते जोवा मळे छे। अने आथी आपणने एम थाय के आ बधामां एकबीजाना विचारोनो आटलो बधो प्रभाव केवी रीते पड्यो हशे। पण समय जता ज्यारे अमुक कड़ीओ तूटवा लागे अथवा अमुक बाबतो विसरावा लागे त्यारे घणा प्रश्नो पण उपस्थित थाय। संशोधकोनी सामे आ बहु मोटो प्रश्न उपस्थित थतो होय छे अने एटले ज आ तुलनात्मक अभ्यास द्वारा आपणने ख्याल आवे के केवी रीते एक बीजा शास्त्रो एक बीजा धर्मनो साहित्य पूरक बनी शके तेम छे। तो आजे आपणे अहींया एक थोड़ी बातों करीशुं के जे वातों थी आपने ख्याल आवशे के कितनी बधी बाबतो एवी छे के जेना कारणे आपने आश्चर्य थशे। जेम के गीतानी अंदर आपने स्थित प्रज्ञाना लक्षणों एटले के बीजा अध्यायनी अंदर जोईए छे के जयारे स्थित प्रज्ञाना लक्षणों श्री कृष्ण प्रारूपे छे त्यारे एम कहे छे के या निशा सर्वभूतानां तस्याम जागृति संयमी यस्याम जागृति भूतानी सा निशा पश्यतो मुने हे। एटले के जे सर्व प्राणियोनी रात होय छे तेमा संयमी जागे छे तथा जेमा सर्व प्राणियो जागे छे तेने मुनि रात कहे छे। आ एक स्थित प्रज्ञाना लक्षणोनी वात करी छे अने आज वातने आपणे जयरे आगम ग्रंथों अंदर जुए छे उत्तराध्ययन सूत्र नु अध्ययन करे छे त्यारे चौथा अध्याय अंदर कहे छे के सुत्तेसी यावी परिबुद्ध जीवी न विशेषे पंडिये आसुपन्ने गोरा मुहुत्ता अबलम शरीरम बारुंड पक्षीव चरे पमत्ते। बहु महत्वनी गाथा छे अने बहु प्रचलित एवी आ गाथा छे के बीजाओ ऊंघता होय त्यारे जागृत रहनार आशुप्रज्ञ एटले बहु ज तीव्र बुद्धि वाला पंडित विश्वास न करे। एटले के कोई पण बाबत नी अंदर निश्चिंत थईने प्रमाद नु सेवन न करे। केम के काल एटले के समय घोर छे एटले के भयंकर छे अने शरीर निर्बल छे। एक तरफ समय नी भयंकरता अने तेनी सामे लड़वा माटे शरीर जे आपणो छे ते शरीर अत्यंत निर्बल छे। माटे बारुंड पक्षी व चरे पमत्ते बारुंड पक्षीनी जेम अप्रमत्तपणे विचरण करवू जोईए। आ एक गाथा आपणने उत्तराध्ययन सूत्रनी अंदर प्राप्त थाय छे। उत्तराध्ययन सूत्र अने गीताना आ श्लोकनी आपणे तुलना करीए तो बन्ने बाबतोनी अंदर एक बन्ने श्लोकोनी अंदर एक गाथा प्राकृत भाषामां रचायेली गाथामां अने संस्कृत भाषाना श्लोकनी अंदर विचारोनी केटली बधी समानता आपणने जोवा मळे छे के आपणे जागृत रहेवू जोईए। जे सूवे छे ते प्रमादी छे, जे जागृत रहे छे ते ज खरेखर स्थित प्रज्ञ छे। अने अहींया कहे छे के ते आशु प्रज्ञ एटले पंडित छे, तीव्र बुद्धि वाळो छे। तो आ जे विचारोनी समानता ए आपणने आश्चर्य उपजावे तेवी छे अने साथे साथे अरसपरस साहित्य ऊपर जे एकबीजाना विचारोनो प्रभाव पड़े छे तेनो पण आपणने विचार करवानो अवसर मळे छे। तो भारुंड पक्षी विशेनी वात आपणने क्यां मळे, केवी रीते मळे, शुं छे पक्षी खरेखर हतुं के न हतुं। टीकाकारोए ए पक्षी विशे लख्युं छे के जे जेनुं शरीर एक छे, मस्तक बे छे, त्रण पग छे, अने बे माथावाळो आ पक्षी एनी
विशेषता के विचित्रता ए छे के एक माथो एटले के एक मुख जे खावानी इच्छा करे तेज इच्छा बीजा मुखे पण करवी पड़े। जो बन्ने ना विचारों मां भेद उत्पन्न थाय तो ते तरत मृत्यु पामे। एटले बन्ने सावचेत रहेवानुं छे, बन्ने मुखे सावचेत रहेवानुं छे। ए वात आपणने हिंदू साहित्यनी अंदर, वैदिक साहित्यनी अंदर, पंचतंत्रनी अंदर आ भारंड पक्षीनी वात आपणने मळे छे। तो भारंड पक्षी विशेनी आपणे वधु विगतो जोईए तो तेना माटे आपणे अन्य साहित्यनो आश्रो लेवो पड़े छे। एवी ज रीते आ उत्तराध्ययन सूत्रनी अंदर जे नमी प्रवत्या सूत्र छे तेनी अंदर बहु सुंदर वात करेली छे। एनी वात आपणे थोड़ीक विस्तारथी करवी छे आजे। એમાં કહે છે કે સુહમ વસામો જીવામો જેસી મે નથી કિંચણ મિહિલાએ ડજ્જમાણીએ નમે ડજ્જઈ કિંચણ, જેનું કાંઈ જ નથી એવા અમે સુખેથી વસીએ છીએ અને જીવીએ છીએ। મિથિલા રાજાની નગરી છે નમી રાજર્ષિની, કે મિથિલા બળી રહી હોય તો પણ એમાં મારું કાંઈ જ બળતું નથી। એટલે સંયમ ગ્રહણ કર્યા પછી દેવ જ્યારે એના સંયમની પરીક્ષા કરવા માટે વારંવાર કહે છે કે તમે તમારા સંયમ ગ્રહણ કર્યું છે પણ તમારું કર્તવ્ય તો તમે એક રાજા હોવાને કારણે પ્રજાનું કલ્યાણ કરવાનું છે અને આખી નગરી બળી રહી છે, મહેલ બળી રહ્યો છે, તમારા સ્વજનો નાશ પામી રહ્યા છે, તો તમે આવું નિશ્ચિંત થઈને કેવી રીતે જીવી શકો। ત્યારે એ કહે છે કે મિહિલાએ ડજ્જમાણીએ નમે ડજ્જઈ કિંચણ, અને આવી જ વાત આપણને શાંતિ પર્વ એટલે કે મહાભારતના શાંતિ પર્વની અંદર જોવા મળે છે કે સુસુખમ બત જીવામી યસ્ય મે નાસ્તિ કિંચન મિથિલાયામ પ્રદીપ્તાયામ મે નમે દહતિ કિંચન। જે રીતે અહીંયા કહે છે કે મિહિલાએ ડજ્જમાણીએ નમે ડજ્જઈ કિંચન, એવી જ રીતે મહાભારતની અંદર જનક રાજાના મુખેથી આ વાત કહે છે કે મિથિલાયામ પ્રદીપ્તાયામ, પ્રદીપ્ત એટલે બળી રહી હોય ત્યારે, નમે દહતિ કિંચન, મારું કશું જ બળતું નથી, એનો ગુજરાતી થાય છે કે જેનું કાંઈ જ નથી એવો હું સુખેથી વસું છું, મિથિલા બળતી હોવા છતાંય એમાં મારું કાંઈ જ બળતું નથી। તો આ અરસપરસ જે સાહિત્યની અંદર વિચારોની સમાનતા જોવા મળે છે તેનાથી એકબીજાના સાહિત્ય ઉપર કેવા પ્રકારના પ્રભાવ પડ્યા છે અને કેવી રીતે એકબીજાના વિચારો પૂરક થઈ શકે તેમ છે એની આપણે થોડીક વિચારણા કરીશું આજે। વિષય બહુ જ વિસ્તાર વાળો છે। આજે આપણે જે થોડી ઘણી વાત કરી, કથાની દ્રષ્ટિએ વાત કરી, થોડાક સિદ્ધાંતની દ્રષ્ટિએ વાત કરી રહ્યા છે કે આચારના બાબતે એકબીજા સાહિત્ય ઉપર, એકબીજા ધર્મના સાહિત્ય ઉપર કેવો પ્રભાવ પડે છે। એટલે કે ઉત્તરાધ્યયન સૂત્રની જ એક ગાથા ઉપર આપણે જોઈએ તો ત્યાં એમ કહ્યું છે 36મા અધ્યાયની અંદર છેલ્લો અધ્યાય છે એ અધ્યાયની અંદર કહે છે કે પુડવી આઉ જીવાય તહે વય વણસઈ ઇચ્છેવ થાવરા તિવિહા તેસીમ ભે સુણે હમે। અર્થાત પૃથ્વી અપકાય એટલે પાણીના જીવ અને વનસ્પતિ કાય એ પ્રમાણે ત્રણ પ્રકારના સ્થાવર જીવો કયા છે તેના ભેદ મારી પાસેથી સાંભળો। ત્યાર પછી વિસ્તારથી આ બધા જ જીવોના ભેદ પ્રભેદોની વાત કરવામાં આવેલી છે। પણ આવી જ એક વાત આપણને મહાભારતના શાંતિ પર્વની અંદર મળે છે કે ઉદકે બહવઃ પ્રાણાઃ પૃથિવ્યાં ચ ફલેષુ ચ ન ચ કિંચિન્ન તાન હંતિ કિમ અન્યત પ્રાણ યાપનાત સૂક્ષ્મયોનિની ભૂતાની તર્કગમ્યાની કાનિચિત પક્ષણોપી નિપાતેન યેષામ સ્યાત સ્કંધ પર્યયઃ। એટલે કે જળમાં અનેક જીવો છે, પૃથ્વીમાં અને ફળોમાં અનેક જીવો છે। જે રીતે આપણે ઉત્તરાધ્યયન સૂત્રની અંદર કહ્યું કે પૃથ્વીમાં જીવ છે, અહીંયા પણ કહે છે કે પૃથ્વીમાં જીવ છે, અપકાયમાં જીવ છે, તો આ શ્લોક મહાભારતના શ્લોકમાં પણ કહ્યું કે જળમાં અનેક જીવો છે અને વનસ્સઈ એટલે વનસ્પતિ કાયમાં જીવો છે, તેવી રીતે અહીંયા કહ્યું કે ફલેષુ ફળોમાં પણ અનેક જીવો છે।
તેઓનો કોણ વધ કરતો નથી તથા પ્રાણ ધારણ કરવા માટે હિંસા વિના બીજું શું સાધન છે? કેટલાક પ્રાણીઓ સૂક્ષ્મ છે, કેટલાક માત્ર તર્કથી જ જાણી શકાય તેવા છે, અને કેટલાક તો આંખના પલકારાથી પણ દેહ મુક્ત થાય એટલે મરી જાય એટલા સૂક્ષ્મ છે. તો આ આખી વાત આપણને બરાબર ઉત્તરાધ્યાય સૂત્રની અંદર જે વાત કરી છે તેનો જ અહીંયા એક પ્રતિધ્વનિ જોવા મળે છે કે કેટલું સામ્ય છે અને કેટલી સરસ રીતે અહીંયા રજૂઆત કરી છે. તો આ રીતે આપણે જોઈએ તો જૈન સાહિત્યના એટલે કે આગમ સાહિત્યનું તુલનાત્મક અધ્યયન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણને ઘણી બધી બાબતોનો નવો એક પ્રકાશ પ્રાપ્ત થાય છે. ડોક્ટર વિન્ટન જર્મન સ્કોલર એ માટે જ કહે છે કે જ્યારે કથાઓ સંવાદો અને ગાથાઓની સમાનતાનું કારણ શું હોઈ શકે એ વિષયે પ્રશ્ન પૂછે છે અને એના માટે એ કહે છે કે આ બધું જ ઘણા બધા કાળથી પ્રચલિત શ્રવણ સાહિત્યનો અંશ રહ્યો હશે અને પછી એ શ્રવણ સાહિત્યના અંશોમાંથી જ જૈન બૌદ્ધ અને મહાકાવ્યકારો એટલે રામાયણ મહાભારત વગેરેના કથા રચયિતાઓએ અને પુરાણકારોએ પુરાણના રચયિતાઓએ તેમાંથી તે વિચારોને અપનાવી લીધા છે. આ એક જર્મન વિદ્વાનની ટિપ્પણ છે કે આવી સમાનતા બધામાં જોવા મળે છે તેનું કારણ શ્રવણ સાહિત્યની પ્રાચીનતા છે. શ્રવણ સાહિત્યની પ્રાચીનતા તરફ એ ઇંગિત કરે છે પણ તે વિશે વધુ કશું બોલતા નથી કે કયું શ્રવણ સાહિત્ય એ એક એવા પ્રકારનું સાહિત્ય હતું. પણ એ વાત એ ચોક્કસ સ્વીકારે છે કે કોઈક એવી પરંપરા પ્રાચીન પરંપરા હતી કે જે પ્રાચીન પરંપરામાંથી બીજા બધા જ ધર્મોએ બીજા શાસ્ત્રકારોએ તે વિચારોને અપનાવી લીધા અને એ વિચારોને અપનાવીને એને પોતાના વિચારો તરીકે પ્રસ્તુત કર્યા. તો આ એક આપણે તુલનાત્મક અભ્યાસ કરીએ ત્યારે આપણી સમક્ષ આ બધી વાતો પ્રસ્તુત થાય છે. આપણે ઉત્તરાધ્યયન સૂત્રની અંદર એક ગાથા જોઈએ છે કે અપ્પા ચેવ દમે અપ્પા અપ્પા હુ ખલી દુદ્ધમ્મો હોય અપ્પા દંતો સુહી હોય અસિંચ લોહે પરસ્ય. તો એ જ વાત ધમ્મપદની અંદર પણ આપણને મળે છે કે અત્તાનમ ચે તથા કૈરા અથનમ અનુશાસતી સુદંતો બત દમેદ અત્તાહી કિર દુદ્ધમો. ખરેખર આત્મા ઉપર જ વિજય મેળવવો જોઈએ અને આત્મા જ ખરેખર દુર્દાંત છે એટલે કે દુઃખે કરીને જીતી શકાય એવો છે. તો આ જયારે આપણે બધે વિચારોની સમાનતા જોઈએ છે ત્યારે આપણને આશ્ચર્ય થાય છે કે કેટલી બધી સમાનતા છે, કેટલો બધા એકબીજાના વિચારો આપણને જોવા મળે છે. એક બીજી વાત કરીને આપણે ફરી બીજા થોડાક દાર્શનિક બાબતોની ચર્ચા કરવી છે, એ પણ ઘણી રોચક બાબત છે. પણ એક બાબત અહીંયા આપણે વાત કરવી છે કે બ્રાહ્મણ વિશેની વાત. એ સમયે બ્રાહ્મણ જાતિનું આધિપત્ય હતું સમાજ ઉપર અને સંસ્કૃતિમાં. એ બ્રાહ્મણ જાતિ સૌથી વધુ શ્રેષ્ઠ અને સૌથી વધુ પ્રભાવશાળી જાતિ ગણાતી હતી. એની વાત આપણને ઉત્તરાધ્યયન સૂત્રની અંદર એક અધ્યાયની અંદર જોવા મળે છે. તેમાં એ કહ્યું છે કે 19મા અધ્યાયની અંદર કે જયઘોષ અને વિજય ઘોષ નામના બે ભાઈઓ છે. જયઘોષ મુનિ બની જાય છે, વિજય ઘોષ એ ગૃહસ્થ છે અને એણે યજ્ઞનું આયોજન કર્યું છે. મુનિ જયઘોષ એ યજ્ઞ મંડપની અંદર ભિક્ષા લેવા માટે પ્રવેશે છે ત્યારે યજ્ઞના સ્વામી તેને ભિક્ષા આપવા માટેનો ઇનકાર કરી દે છે અને કહે છે કે અહીંયા તો ભોજન કેવળ બ્રાહ્મણોને જ મળશે, તમને ભોજન મળી શકશે નહીં. ત્યારે મુનિ જયઘોષ સમભાવ રાખીને કહે છે કે તમે બ્રાહ્મણ કોને કહો છો, બ્રાહ્મણના લક્ષણો કયા કયા છે, અને એક આખી સૂચિ ત્યાં આપે છે અને ત્યાં કહે છે કે આ જે છે તે બ્રાહ્મણો છે. એટલે ત્યાં દરેક શ્લોકની અંદર જેવી રીતે ઉત્તરાધ્યાયની અંદર આપણને સુયમ્ય આપણે ત્યાં એમાં એમ કહેવાયું છે કે સમયમ ગોયમ માપમાય, એ આખી પંક્તિ વારંવાર બોલાતી હોય વારંવાર કહેવાતી હોય. તેવી જ રીતે અહીંયા પણ કહ્યું છે કે તમ વયમ બૂમ માહણમ, અમે તેને જ બ્રાહ્મણ કહીએ છીએ.
ब्राह्मण शब्दनी आखी निर्युक्ति करेली छे ए शब्दनो अर्थ करे छे। ब्राह्मण शब्दनो प्राकृत रूप थाय छे माहण, अने माहण शब्दनी निर्युक्ति करता कहे छे, अर्थ करता कहे छे के मा एटले नहीं अने हण एटले हिंसा, जे हिंसा नथी करतो तेज साचो ब्राह्मण छे। एटले अहींया कहे छे के तम वयम भूम माहण, माहण शब्द ब्राह्मण नो प्राकृत रूप छे अने जे अहिंसक छे तेज ब्राह्मण छे। आनी तुलना आपणे धम्मपदना ब्राह्मण वर्गनी अंदर सुत्तनिपात नामनो पाली आगम ग्रंथ छे तेना 62 सुत्तनी अंदर आपणने प्राप्त थाय छे। धम्मपदना ब्राह्मण वर्गनी अंदर 42 श्लोको एवा छे अने ए श्लोकोमां एम कहेवामां आव्युं छे के तम अहम भूम ब्राह्मणम, અમે તેને બ્રાહ્મણ કહીએ છીએ। તો બરાબર ઉત્તરાધ્યાય સૂત્રની અંદર જે વાત કરી છે કે તમ વયમ ભૂમ માહણમ, તે જ વાત અહીંયા પણ આપણને એનો પ્રતિઘોષ સંભળાય છે કે તમ અહમ ભૂમિ બ્રાહ્મણમ। અને સુત્તનિપાતના આ 62 સૂત્રની અંદર જે વાત કરવામાં આવી છે તેની ચર્ચા આપણે કરીશું, અને એ જ વાત આપણને મહાભારતના શાંતિ પર્વની અંદર પણ જોવા મળે છે। તેમાં 7 શ્લોકો કયામાં બ્રાહ્મણના લક્ષણો વર્ણવ્યા છે। એ બ્રાહ્મણના લક્ષણોની અંદર કહે છે કે તમ દેવા બ્રાહ્મણ વિદુઃ, તેને બ્રાહ્મણ જાણવામાં આવે છે, તેને દેવો બ્રાહ્મણ કહે છે। તો એ બ્રાહ્મણની ત્રણેય પરંપરાની અંદર બ્રાહ્મણના લક્ષણો શું આપ્યા છે તે આપણે થોડીક વાત કરીશું અને પછી આગળ વધીશું। ઉત્તરાધ્યાય સૂત્રની અનુસાર બ્રાહ્મણ સૂત્રના લક્ષણ, બ્રાહ્મણ જાતિના લક્ષણો આપતા કહ્યું છે કે જે સંયોગમાં પ્રસન્ન નથી થતા અને વિયોગમાં ખિન્ન નથી થતા, એટલે રાગમાં અને દ્વેષમાં સમભાવ ધારણ કરે છે તે બ્રાહ્મણ છે। જે આર્યવચનમાં રમણ કરે છે, એટલે આર્યવચન જેને બોલવા ગમે છે, જે પવિત્ર છે અને જે અભય છે તે બ્રાહ્મણ છે। જે અહિંસક છે તે બ્રાહ્મણ છે, જે સત્યનિષ્ઠ છે, અચૌર્ય વ્રતી છે, બ્રહ્મચારી છે, જે અનાસક્ત છે, જે ગૃહ ત્યાગી છે, જે અકિંચન છે અને જે ગૃહસ્થોમાં અનાસક્ત છે અને સમસ્ત કર્મોથી મુક્ત છે તે બ્રાહ્મણ કહેવાય છે। આ થઈ જૈન આગમ ગ્રંથ ઉત્તરાધ્યાય અનુસાર બ્રાહ્મણની વ્યાખ્યા। હવે એ જ વાતને આપણે જોઈએ, બ્રાહ્મણ કોને કહેવાય તેની ધમ્મનિપાત અને સુત્ત, ધમ્મપદ અને સુત્તનિપાતમાં જેની વાત કરવામાં આવી છે તે કહે છે કે પાર અપાર પારાપાર કોઈને નથી, એટલે કે જે એક તંત્ર રાખીને બેસતો નથી, જે નિર્ભય છે, જે અનાસક્ત છે। બરાબર એ જ વાત જે પહેલી વાત કરી હતી કે જે સંયોગ વિયોગની અંદર સુખી કે દુઃખી નથી થતો, જે આર્યવચનમાં રમમાણ કરે છે, જે ધ્યાની છે। ધમ્મપદ સુત્તનિપાતમાં બ્રાહ્મણના લક્ષણો વર્ણવતા કહે છે કે જે ધ્યાની છે, નિર્મળ છે, આસનબદ્ધ છે, ઉત્તમ આર્થી છે, જે પાપ કર્મથી વિરક્ત છે, જે સમૃદ્ધ છે, જે સત્યવાદી છે, જે ધર્મનિષ્ઠ છે, જે પંશુકુલ એટલે કે ફાટેલા ચિથર વસ્ત્રો ધારણ કરે છે, જે પાતળો બસો અને એકદમ સામાન્ય શરીર વાળો છે, એટલે હૃષ્ટ પુષ્ટ અને જાડો પાડો હોય તેવાને બ્રાહ્મણ નથી ગણ્યો, જે અકિંચન છે, જે ત્યાગી છે, જે સંગ અને આસક્તિથી વિરત છે, જે પ્રબુદ્ધ છે, જે ક્ષમાશીલ છે, જે જીતેન્દ્રિય છે, જે ચરમ શરીરી છે, જે મેધાવી છે, જે માર્ગ અને અમાર્ગને જાણે છે, જે સંસર્ગ રહિત છે, જે બહુ ઓછી ઈચ્છાઓ ધરાવે છે, જે અહિંસક છે, અવિરોધી છે, સત્યવાદી છે, અચૌર્ય વ્રતી છે, અતૃષ્ણા વાળો છે, જે નિસંશય છે, જે પવિત્ર છે, આવી રીતે બ્રાહ્મણના લક્ષણો વર્ણવ્યા છે। અહીંયા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા ક્યાંય એવું નથી કહ્યું કે જે વેદપાઠી હોય, જે ઉભય સંધ્યાના પાઠો કરતો હોય, જે યજ્ઞ કરાવતો હોય, જે ભિક્ષા માંગતો હોય કે જે કથાઓ કરતો હોય, એવા કોઈને પણ બ્રાહ્મણ તરીકે એવા લક્ષણો ગણાવ્યા નથી। પણ જે લક્ષણો ગણાવ્યા છે તે એક ઉચ્ચ ચારિત્રવાન અને શ્રેષ્ઠ આચાર ધારણ કરનારને બ્રાહ્મણ તરીકે ગણાવ્યા છે, જે ક્ષીણાશ્રવી છે, જે અર્હત છે, જે પૂર્વ અને પશ્ચાત મધ્ય એને વિશે એનો કોઈ તંત નથી,
સંપૂર્ણ જ્ઞાની છે તે બ્રાહ્મણ છે. આ વાત થઈ બૌદ્ધ ધર્મમાં બ્રાહ્મણની વ્યાખ્યા. હવે આપણે જોઈશું કે મહાભારત શું કહે છે. મહાભારતની અંદર બ્રાહ્મણની વ્યાખ્યા શું કરવામાં આવી છે, તો કહે છે કે જે લોકોની વચ્ચે રહે છે પણ અસંગ છે, એટલે કે કોઈ જગ્યાએ આસક્ત થતો નથી, જેને કોઈ વસ્તુ એ ધારણ નથી કરતો, એટલે કે કોઈ વસ્તુ પ્રત્યેની આસક્તિ નથી રાખતો, જે લુખું સુખું ખાઈને પણ પોતાની ભૂખને મિટાવે છે, એટલે રોજ એને મિષ્ટાન્ન ભોજન ખાવાની અપેક્ષા નથી, એ ક્યાંય પણ સૂઈ શકે છે, એટલે કે એને સુવા માટે પણ ગાલીચા અને સુંદર તકિયા વગેરેની આવશ્યકતા નથી, જેને લોકેશણ નથી, જે સ્વાદ જેણે સ્વાદ જીતી લીધા છે, જે સ્ત્રીઓમાં આસક્ત નથી, જે સન્માનથી પર છે, જેને પોતાના સન્માનમાં ગર્વ નથી કરતો, તિરસ્કાર પામીને પણ ખિન્ન નથી થતો, જે સંપૂર્ણ પ્રાણીઓને અભયદાન આપે છે, જે અનાસક્ત છે, જે આકાશની તરફ ની જેમ નિર્લેપ છે, જે કોઈ પણ વસ્તુ ને પોતાની માનતો નથી, જે વિચરણ એકાકી વિચરણ કરે છે, જે શાંત છે, જેના જીવનમાં ધર્મ વણાયેલો છે અને ધર્મ માટે તે રાત દિવસ ચિંતા કરે છે અને એમાં લીન રહે છે, જે તૃષ્ણારહિત છે, જે અહિંસક છે, જે નમસ્કાર અને સ્તુતિથી દૂર રહે છે એ અને બધા બંધનોથી મુક્ત છે, જેને મોહ અને પાપ દૂર થઈ ગયા છે, જે આલોક અને પરલોકના ભોગોથી આસક્ત નથી, તે બ્રાહ્મણ છે, તે બ્રહ્મ જ્ઞાની છે. આ મહાભારતની અંદર કહેલા બ્રાહ્મણના લક્ષણો છે. તો આપણને જ્યારે આજે જાતિઓ એકબીજી જાતિઓ અંદર લડી રહી છે, એકબીજા વિવાદ કરી રહ્યા છે, ત્યારે આવા પ્રકારના મૂળ સ્ત્રોતને આપણે જ્યારે જાણીએ ત્યારે આપણને ઘણો બધો આશ્ચર્ય પણ થાય અને આનંદ પણ થાય કે એ સમયે જાતિઓની ઉત્તમતામાં કેવા કેવા લક્ષણો વર્ણવ્યા હતા. આપણે એક થોડીક બીજી વાત પણ કરીશું, તાત્વિક વાત કરીશું, તત્વજ્ઞાનની વાત કરીશું કે તત્વજ્ઞાનની અંદર કેવ સમયે તો અનેક ધર્માચાર્યો અનેક ધર્મ સંસ્થાપકો વિચરણ કરી રહ્યા હતા જૈન આગમોમાં અને પાલી ત્રિપિટકોમાં. એના પુરાવા મળે છે, એની સાક્ષીઓ મળે છે, ખાસ કરીને પાલી ત્રિપિટકની અંદર નિકંઠનાથ પુત્ર તરીકે જૈન ધર્મની વાત કરે છે કે નિકંઠનાથ પુત્ર ધર્મના સંસ્થાપક તરીકે વિચરણ કરી રહ્યા હતા. પુરાણ કાશ્યપ હતો તે પણ વિચરણ કરી રહ્યો હતો. અજિત કેશગંબલી વિચરણ કરી રહ્યા હતા. સંજય ગેલખી પુત્ર હતા અને મંખલી પુત્ર ગોશાલક વિચરણ કરી રહ્યો હતો. મંખલી પુત્ર ગોશાલકની વાત આપણે સૌ જાણીએ છીએ, કેમ કે કલ્પસૂત્રની અંદર ગોશાલકની વાત અવશ્ય આપણે દર વર્ષે સાંભળીએ છીએ કે ગોશાલકે જે મહાવીર સ્વામી ભગવાન ઉપર તેજોલેશ્યા છોડી હતી અને એના કારણે વર્ધમાન મહાવીરને 6 મહિનાની વ્યાધિ ઉત્પન્ન થઈ હતી અને રેવતીની ઔષધથી તે વ્યાધિ સમાપ્ત થઈ હતી. તો આ કોઈ એક ઉપસર્ગ જે અચ્છેરા તરીકે પણ ગણાય છે, આશ્ચર્ય તરીકે ગણાય છે, તેની વાત આપણે આજે કરવી છે કે ગોશાલક જે મુખ્યત્વે તો આજીવક મતનો સંસ્થાપક ગણાય છે, આજીવક મતની સ્થાપના કરી. મૂળ વાત આપણને પ્રાપ્ત થાય છે ઉપાસક દશાંગ સૂત્રની અંદર. ભગવાન મહાવીરના 10 ઉપાસકોની વાત તેમાં કરવામાં આવેલી છે. ભગવાન મહાવીરના 10 ગૃહસ્થ ઉપાસકોમાં આનંદ, કામદેવ વગેરે જે ઉપાસકો હતા તેમના જીવનની ઘટનાઓની વાત કરી છે અને તેઓ પરમાત્માના સંપર્કમાં આવ્યા પછી કેવા પ્રકારે એમણે સાધના કરી અને પોતાના જીવનને ધન્ય બનાવ્યું તેની ચર્ચા એમાં કરવામાં આવેલી છે. તો સદ્દાલ પુત્ર નામનો એક કુંભાર જે આજીવકનો ઉપાસક છે, મંખલી પુત્ર ગોશાલકને પોતાનો આરાધ્ય દેવ તરીકે સ્વીકારેલો છે અને તેને જ એ પરમાત્મા તરીકે માને છે, એ ગૃહસ્થ ઉપાસક હતો, કુંભાર હતો, ગૃહસ્થ ઉપાસક હતો. અગ્નિશર્મા એની અગ્નિમિત્રા એની ભાર્યા હતી. આ જે સદ્દાલ પુત્ર એ કુંભાર કેવો હતો તેની ચર્ચા કરતા
ઉપાસક દસાંગની અંદર કહ્યું છે કે તે લદ્દઠ્ઠા ગુહિઠ્ઠા પુચ્છી અઠ્ઠા વિનિશ્ચી અઠ્ઠા અભિગહી અઠ્ઠા હતો, એટલે કે શ્રાવકના લક્ષણોમાં જે વાત કરવામાં આવેલી છે કે તે જ્યારે પ્રવચન સાંભળે ત્યારે એનો બરાબર એનો સ્વી એને બરાબર પોતાના મનની અંદર સ્થિર કરે, ગ્રહણ કરે, પછી એના ઉપર ચિંતન કરીને પ્રશ્નો પૂછે, પ્રશ્ન પૂછ્યા પછી એના ઉપર પુનઃ ચિંતન કરે અને નિર્ણય કરે, અને નિર્ણય કર્યા પછી જે ગ્રહણ કર્યું છે એને ધારી રાખે. તો આ લક્ષણો બહુ સુંદર રીતે વર્ણવ્યા છે શ્રાવક માટે કે શ્રાવક કેવો હોવો જોઈએ, એને તત્વ ગ્રહણ કરવું જોઈએ, ગ્રહણ કરી તત્વ સાંભળવું જોઈએ, એને ગ્રહણ કરવું જોઈએ, એને પૂછવું જોઈએ, એના ઉપર નિર્ણય કરવો જોઈએ અને પછી એને સ્વીકાર કરવો જોઈએ. તો આ પ્રકારે લદ્દઠ્ઠા ગહી અઠ્ઠા પૂછી અઠ્ઠા વિનિચ્છી અઠ્ઠા અભિગહી અઠ્ઠા એવા લક્ષણો એમણે સદ્દાલ પુત્ર માટે કહ્યા છે કે સદ્દાલ પુત્ર પણ મંખલી પુત્રના જે સિદ્ધાંતો છે એને પૂરેપૂરા સાંભળ્યા હતા, એને ગ્રહણ કર્યા હતા, એના ઉપર ચિંતા પ્રશ્નો પૂછ્યા હતા, એના ઉપર વિચાર કર્યો હતો અને અભિગ્રહણ કર્યું હતું. એની પાસે 1 કરોડ પાલી સોનું હતું જે નિધાન રૂપે એને મૂકી રાખ્યું હતું. 1 કરોડ પાલી સોનું એને વ્યાજે મૂક્યું હતું અને 1 કરોડ પાલી સોનું એનું ઘર વપરાશ માટે હતું. 10,000 ગાયોની એમનું વ્રજ હતું. આ આખી વાત આપણને વાસક દશાંગની અંદર વિસ્તારથી કરવામાં આવેલી છે. અને એક સમયે આ પોલાસપુરની અંદર શ્રમણ ભગવાન મહાવીર પધારે છે અને આ સદ્દાલ પુત્ર એમની દેશના સાંભળવા આવે છે. ત્યારે એ જે દેશના આખી આપી છે એ દેશનાથી સદ્દાલ પુત્રના જીવનની અંદર પરિવર્તન આવે છે. એને ખ્યાલ આવે છે કે તત્વ તો અહીંયા જ છે, અત્યાર સુધી હું જેને તત્વ માનતો હતો તે તત્વ નથી, સાચું તત્વ તો અહીંયા જ છે. અને એ આજીવક મત છોડીને શ્રમણ ભગવાન મહાવીરના ધર્મનો સ્વીકાર કરે છે, એટલે કે શ્રાવક બને છે. અને એની પત્ની જે અગ્નિમિત્રા છે તેને પણ શ્રાવક ધર્મનો અંગીકાર કરાવરાવે છે. તો આ જે આખી વાત છે એ વાતની અંદર કે આ સદ્દાલ પુત્ર જે ગોશાલકનો અનુયાયી હતો, તો ગોશાલકનો મત શું હતો, ગોશાલક કોણ હતો, તેની વાત આપણને બૌદ્ધ સાહિત્યની અંદર અને જૈન આગમ ગ્રંથોની અંદર મળે છે. એટલે જ્યારે તુલનાત્મક અભ્યાસ કરીએ ત્યારે આપણને આ આખી ચર્ચાઓ આ બહુ વિસ્તારથી જાણવા અને સમજવા મળે. જે વાત કરી હતી શરૂઆતમાં કે આ દ્રષ્ટિથી આપણે તુલનાત્મક અધ્યયન કરીએ તો ઘણી બધી માહિતીઓ આપણને પૂરક રૂપે મળી રહે છે. બુદ્ધ ઘોષાચાર્યે દીઘ નિકાયમાં ગોશાલકના પૂર્વ જીવનની કથા આપેલી છે. અને બુદ્ધ ઘોષાચાર્યે ગોશાલકના પૂર્વ જીવનની કથા આપી છે કે એ કોઈ શેઠને ત્યાં નોકરી કરતો હતો. ઘીનું વાસણ ફૂટી ગયું, ભયના કારણે તે નાસી ગયો. લોકોએ વસ્ત્ર આદિ આપ્યા પણ તેને લાગ્યું કે વસ્ત્ર વગરનો છું તો લોકો મારા ઉપર દયા વધુ કરે છે અને બહુ સરળતાથી ભિક્ષા મળે છે, એટલે ભિક્ષુક બની ગયો. એની પૂર્વ જીવનની કથા છે. અને પછી એ આજીવક મતની સ્થાપના કરે છે. પણ જૈન ધર્મની અંદર એના જીવનની કથા કંઈક જુદી રીતે વર્ણવવામાં આવી છે. એના પિતા હતો તે મંખ જાતિના હતા, તે ચિત્ર બતાવીને આજીવિકા ચલાવતો હતો અને એણે પણ પિતાની જેમ જ ચિત્ર બનાવીને આજીવિકા કમાવાનું ચાલુ રાખ્યું હતું. એને નાલંદાની અંદર વણકર શાળામાં શ્રમણ ભગવાન મહાવીરનો સમાગમ થયો અને એમની સાથે રહ્યો અને રહીને એણે શ્રમણ ભગવાન મહાવીર પાસેથી કેટલીક વિદ્યાઓ શીખી. આ આપણને જૈન આગમ ગ્રંથોમાંથી એમના જીવન વિશેની કેટલીક ઘટનાઓ જાણવા મળે છે તેની વાત અહીંયા કરી. આ મંખલી પુત્ર ગોશાલકની વાત હું એટલા માટે કરી રહ્યો છું કે મંખલી પુત્ર ગોશાલક એક બહુ જ અત્યંત પ્રભાવશાળી ધર્મ સંસ્થાપક હતા અને એના અનેક શ્રાવકો એટલે કે ગૃહસ્થ ઉપાસકો હતા. અને એ ગૃહસ્થ ઉપાસકો એને માનતા હતા, તો એની માન્યતા શું હતી તેના કોઈ ગ્રંથ અત્યારે આપણને ઉપલબ્ધ થતા નથી, કેમ કે એ મત અત્યારે લુપ્ત થઈ ગયો છે. તો એ મતની માન્યતા શું હતી, એ કેવી રીતે પોતાના
विचारो प्रस्तुत करतो तो लोको एनाथी प्रभावित कई रीते थता हता ए बहु महत्वनी वात छे। तो मध्यम निकाय मां महासच्चक सूतमा निगंठ पुत्त नामना एटले निगंठ पुत्त ना उपासक सच्चक छे। ए सच्चक आजीविकना आचार विषे जणावे छे के आजीविकानो आचार केवो हतो। आजीविक आचार पालन नी अंदर बहु ज कठोर हता। ए आहारना नियमो पण बहु कठोरताथी पाळता हता। बहु विस्तारथी त्यां वात करी छे। ए विस्तार अत्यारे नहीं अहींया करूं पण मूळ वात तो एटली छे के बहु कठोर आचार नुं पालन करता हता। औपपातिक सूत्र नी अंदर पण आ वात आवे छे के तेओ एक दिवस एक घर माथी एक दत्ती आहार ग्रहण करता एटले के एक कोळियो आहार ग्रहण करे। एक वार जाय भिक्षा लेवा एक घर में जाए एक कोळियो ज आहार ग्रहण करे अने एनाथी आखो दिवस चलावे। बीजा दिवसे बे घर में जाए बे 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 कोळिया आहार ग्रहण करे। त्रीजा दिवसे त्रण घर में जाए त्रण त्रण कोळिया आहार ग्रहण करे। चौथा दिवसे चार जाए। आवी रीते तेओ आहार ग्रहण करता अने जीवन यापन करता। स्त्राणांग सूत्रनी अंदर पण आपणने कह्युं छे के तेओ आठ टंकनो उपवास करता उग्र तपस्वीओ हता। उग्र तप करनारा अनुयायीओ हता। अने भगवती सूत्रनी अंदर पण उग्र तपनी वात करी छे के आजीवकना उपासको उग्र तप करता हता। પણ આપણને આશ્ચર્ય થાય કે આજીવક નામ કેવી રીતે પડ્યું હશે। જુદા જુદા વિદ્વાનોએ જુદી જુદી કલ્પના કરી છે। ખરેખર જોવા જઈએ તો આજીવક નામ તો લોકોએ અથવા ટીકાકારોએ એટલે એની આલોચના કરનારા આલોચકોએ આપેલું છે કે આજીવક છે એટલે કે ભિક્ષા લેવા માટે ભિક્ષા એટલે જીવન જીવવા માટે ભિક્ષા સરળતાથી મળી જાય એટલા માટે ભિક્ષુક બની જતા હતા અને પોતાના જીવનનું યાપન કરતા હતા એટલા માટે આજીવક કહેવાતા હતા। પણ આ વાત ગળે ઉતરતી નથી કારણ કે આજીવક માટે જો આવું જ હોય કે તેઓ આહાર માટે સાધુ બની જતા હતા તો એટલો બધો પ્રભાવ સમાજની અંદર પડે નહીં તો એનું બીજું કોઈ કારણ હોવું જોઈએ। લાંબો વિચાર કરતા આપણને જણાય છે કે બૌદ્ધ ધર્મની અંદર આર્ય અષ્ટાંગિક માર્ગની વાત કરી છે। સમ્યક વાણી સમ્યક વાચા સમ્યક કર્મ સમ્યક આજીવ સમ્યક આજીવક આજીવ શબ્દનો પ્રયોગ કર્યો છે કે સમ્યક રીતે આજીવિકા ગ્રહણ કરવી જોઈએ। તો ત્યાં સમ્યક આજીવ શબ્દનો ઉપર વિચાર કરીએ તો કદાચ આપણે આજીવક નામ પ્રચલિત કેમ થયું હશે એનો આપણને થોડો ખ્યાલ આવી શકે કે ધર્મ જીવનની બીજી બાબતોમાં એટલે ધાર્મિક જીવન જીવવામાં બીજી બાબતો કરતા આજીવિકાના નિયમો ઉપર વધારે પડતો ભાર મૂકતા હશે આ લોકો। એટલે સમ્યક આજીવ એનો આપણે જો અહીંયા અનુસંધાન કરીએ અને એના આધારે જો અર્થ કરીશું તો આ વાત બેસી શકશે કે તેઓ ખરેખર તો ધર્મમય જીવન જીવવા માટે બીજી બધી બાબતો કરતા સમ્યક આજીવને એટલે કે આજીવિકાને સમ્યક રીતે મેળવવા માટેનો પ્રયત્ન કરતા હતા એટલે આજીવક કહેવાયા। દીઘ નિકાયની અંદર સામાયિક ફલ સૂત્રની અંદર આજીવક મતનો વિચાર વિસ્તારથી કરવામાં આવે છે। આજીવક એ નિયતિવાદી હતા। જૈન ધર્મની અંદર પંચ સમવાય કારણો મૂક્યા છે કે કાળ સ્વભાવ નિયતિ કર્મ અને પુરુષાર્થ એ પાંચેનો સમવાય થાય ત્યારે કાર્ય નિષ્પન્ન થાય। તેમાંનું કોઈ પણ એક કારણ ગૌણ હોઈ શકે પણ એના વગર કાર્ય નિષ્પન્ન ન થાય। તો કારણોની આવશ્યકતા ઉપર જૈનોએ જૈન ધર્મએ જૈન દર્શને પાંચ સમવાયને આવશ્યક માને। જ્યારે આજીવક હતો તે એટલે કે મંખલી પુત્ર ગોશાલક એ ખાલી નિયતિને માનતો હતો। તો નિયતિને એ પોતે નિયતિને માટે જે દ્રષ્ટાંત આપતા હતા એની સિદ્ધિ કરતા હતા એના માટે એમ કહેતા હતા કે એક સૂતરનો દડો હોય સૂતરની દોરીનો દડો હોય એ દડાને તમે ઉકેલો એટલે ફેંકો એટલે તે એટલે દૂર સુધી જ જશે જેટલો એ દોરી લાંબી હશે એનાથી આગળ નહીં જઈ શકે। તો એવી જ રીતે જીવ એટલે જ દૂર સુધી જઈ શકે જેટલા એના કર્મો છે અને એ ફરી પાછો આવી જશે। એટલે કે સૂતરના દડાની એટલી જ ગતિ હોય છે તેવી રીતે
આ જગતની અંદર 84 લાખ જીવાયોની છે, 84 લાખ જન્મ મરણના ફેરા છે. એક માણસ ફરી ફરી ફરીને કેટલું ફરે? તો કે 84 લાખ યોનિની અંદર પરિભ્રમણ કરે. જ્યારે 84 લાખ પૂરા થઈ જશે એટલે મુક્તિ નિશ્ચિત છે. આ એમનો તર્ક હતો. અને એણે એમ કહ્યું કે આ 84 લાખ જીવન પૂરું થાય એટલે એ મુક્તિ પામવાનો છે. તો લોકોના મનની અંદર એ પ્રશ્ન હંમેશા આવતો હતો કે જો 84 લાખ જન્મ મરણની પરંપરા પછી મોક્ષ નિશ્ચિત છે તો પછી તપ શા માટે કરવું, વ્રત આદિનું પાલન શા માટે કરવું? જે થવાનું છે થવાનું જ છે અને એ નિયત છે. એટલે ઉત્થાન કરવું, કર્મ કરવા, બળનો પ્રયોગ કરવો, વીર્ય એટલે ઉત્સાહ દાખવવો અને પ્રયત્ન કરવો, આ બધું નિરર્થક છે એવું એનાથી સિદ્ધ થતું હતું કે આજે નહીં તો કાલે મોક્ષ નિશ્ચિત છે. તો પછી વ્રત, તપ, જપ, સ્વાધ્યાય આદુ કરવો આદિ કરવાની જરૂર નથી. તો આના કારણે નિયતિવાદ વધુ પ્રબળ બની ગયો હતો અને લોકો એવું માનતા હતા કે જો આવી રીતે મોક્ષ મળી જતો હોય તો શા માટે પુરુષાર્થ કરવો. એટલે નિયતિવાદની બીજી બધી પણ ઘણી બધી દલીલો આમાં આગમમાં અને બૌદ્ધ ત્રિપિટકોની અંદર કરવામાં આવેલી છે, તે પણ ઘણી બધી રોચક છે. અને બીજી એક વાત કરે છે કે સર્વ સત્વો, પ્રાણીઓ, જીવો અવશ છે એટલે પરાધીન છે, દુર્બળ છે, નિર્વીર્ય છે, બળહીન છે. તેઓ નસીબ ને આધારે એનું વૈશિષ્ટ્ય બદલાય છે, એટલે કે નિયતિના આધારે બદલાયા કરે છે. તો પછી આ બધું કરવાની કઈ જરૂર રહેતી નથી. અને પાછું એ કહે છે કે બૌદ્ધ ગ્રંથોની અંદર કહ્યું છે કે આજીવિકો માટે કહેવાયું છે કે પ્રાણીની અપવિત્રતાનું કોઈ કારણ નથી, એ સહજ જ અપવિત્ર બને છે અને સહજ પાછો પવિત્ર બની જાય છે. તો આ બધી વાતોને કારણે મંખલી પુત્ર ગોશાલકની પ્રસિદ્ધિ ઘણી બધી થઈ હતી. ઘણા બધા બીજા પણ દ્રષ્ટાંતો એની અને એના તત્વની વાત આપણને ઉત્તરાધ્યયન આપણે ભગવતી સૂત્રની અંદર અને સૂત્રકૃતાંગ સૂત્રની અંદર આદ્રકુમારના સંવાદની અંદર પણ આપણને મળે છે. તો નિયતિવાદનો જે આખો સિદ્ધાંત છે એ સિદ્ધાંત એ વખતે અત્યંત પ્રચલિત હતો અને એના આધારે લોકોમાં એ પ્રચલિત થયો હતો. તો મંખલી પુત્ર ગોશાલકના સિદ્ધાંતોને સમજવા માટે અને એના સ્વરૂપને સમજવા માટે તુલનાત્મક અધ્યયન ઘણું બધું આવશ્યક બની જાય છે. તો આવી રીતે આપણને બૌદ્ધ ત્રિપિટકોમાંથી આપણને બૌદ્ધ આપણે આજીવકના મતનો આપણને ખ્યાલ આવે છે. તો આ જે વાતો છે એ વાતોને આપણે તુલનાત્મક અધ્યયનની દ્રષ્ટિએ વિચારીએ તો ઘણો મોટો લાભ થઈ શકે. થોડીક વાતો હજુ બીજી આપણે કરવી છે કે જેનાથી આપણને ખ્યાલ આવશે કે તુલનાત્મક અધ્યયન એ કેવી રીતે ઉપયોગી થઈ શકે. જે આપણે અહીંયા અત્યારે વાત કરી કે જીવનની અંદર અપ્રમાદની વાત કરવામાં આવેલી છે, મૃત્યુની વાત કરવામાં આવી છે, સ્નાનની વાત કરવામાં આવી છે, જુદા જુદા પ્રકારે ધર્મ આચરણની વાત કરેલી છે. તો એ તુલનાત્મક અધ્યયન દ્વારા આપણને ખબર પડે છે કે કેવી કેવી રીતે એનું વિવરણ કરવામાં આવ્યું છે જુદા જુદા ધર્મોની અંદર, જુદા જુદા શાસ્ત્રોની અંદર. અને એ દ્વારા આપણે કેટલીક બાબતોને સ્પષ્ટ કરી શકીએ છીએ. ધારો કે તૃષ્ણાની વાત કરેલી છે. તૃષ્ણાની વાત બહુ બધા જ ધર્મોએ કહી છે કે માણસની અંદર જે તૃષ્ણા છે એ તૃષ્ણા ઘણી બધી વિસ્તાર પામેલી હોય છે, એને જીતવી બહુ અઘરી હોય છે. તો મહાભારતની અંદર કહ્યું છે કે જીર્યંતિ જીર્યતઃ કેશા, દંતા જીર્યંતિ જીર્યતઃ, ચક્ષુ શ્રોત્રે ચ જીર્યેતે, તૃષ્ણેકા નતુ જીર્યતે. કે કેશ તમે વૃદ્ધ થાઓ એટલે જીર્ણ થવા માંડે છે, પડવા માંડે છે. કેશ એટલે વાળ, વાળ ખરવા માંડે છે, દાંત પણ પડવા માંડે છે. જેમ વૃદ્ધાવસ્થા થતી જાય દાંત હલવા માંડે અને પછી દાંત
छूटा पड़वा मंडे। चक्षु श्रोत्रे च जीर्यते, चक्षु पण जीर्ण थवा मंडे छे, आँखे थी ओछू देखावा मंडे, अने श्रोत्रे सांभळवानुं पण ओछू थई जाय। तृष्णिका न जीर्यते, एक तृष्णा जेवी छे के जे जीर्ण थती नथी। आज वात ने अपने धम्मपद नी अंदर जुए तो धम्मपद नी अंदर बहु स्पष्ट कहू छे के न काहा पण वसे न तित्ती कामेसु विज्जति अपसादा दुखा कामा इति विज्ञाय पंडितो अपि दिव्येषु कामेषु रतिं सो नाधि गच्छति तन्हरख य रतो होति सम्मास संबुद्ध सावको। कर्षमण एटले सोना मोहरो नो वरसाद थाय तो पण काम सुखोनी तृप्ति थती नथी। काम सुखो अल्प स्वाद वाला छे अने दुख आपनारा छे एम जाणीने पंडिते दिव्य काम सुखो मां पण रति करवानी इच्छा करवी न जोईए। सम्यक रीते संबुद्ध श्रावक थईने तृष्णा क्षयमां रत थवुं जोईए। जे वात महाभारतनी अंदर कही तेज वात धम्मपदनी अंदर कही छे, अने धम्मपदनी अंदर पाछी आगळ जता कहे छे के मासे मासे कुसकेना बालो भुंजे तपोचनम नसो संख संखत धम्मानम कलम अघति सोलसी। उत्तराध्ययन सूत्र में पण आज वात करेली छे के कोई मूर्ख जन मासे मासे एटले दर महीने मात्र कोषना दाभनो जे घास होय एना अग्रभाग उपर जेटलू पाणी टकी रहे एटलू खाय एटलू ज भोजन करे, पण जेने धर्म जाण्यो छे तेमनी सोळमी कलाने पण ते योग्य नथी। एटले धर्म जाण्या पछी जे आचरण करे छे तेना सोळमा भागनो धर्म पण जे दर महीने खाली कोषना घासना अग्रभाग उपर जेटलू समय शके एटलू ज भोजन करीने पोतानुं जीवन निर्वाह करे छे एने जेटलू पुण्य मळे छे तेना करता धर्म जाणीने कार्य करनारने अनेक गणु वधु पुण्य प्राप्त थाय छे। आज वात उत्तराध्ययन सूत्रनी अंदर कहेली छे के कलम अगति सोलसीम एटले सोळमा भागनो धर्म पण एने प्राप्त थतो नथी। आपणे ब्राह्मण अने श्रमणनी वात करी के ब्राह्मण कोने कहेवाय श्रमण कोने कहेवाय ए चर्चा पण आपणे आ बधा ज शास्त्रोनी अंदर समान रूपे जोवा मळे छे। यज्ञनी वात के साचो यज्ञ कोने कहेवाय, खाली पशुओनी हत्या करवी अग्निनी अंदर आहुतिओ आपी ए यज्ञ छे के साचो यज्ञ बीजो कोई छे तेनी पण बहु सुंदर वात करी छे। एवी ज रीते स्नाननी वात करी छे के साचो स्नान कोने कहेवाय, तो साचो स्नान ए जल थी स्नान करवुं तेने जल स्नान नथी कहता। जे उत्तराध्ययन सूत्रनी अंदर अने महाभारतनी अंदर समान रीते एक ज प्रकारना विचारो आपणे जोवा मळे छे के जे बाह्य अने अभ्यंतर थी पवित्र छे, जे जलस्थान ने पवित्र गणवानारने विरोध करे छे पण संयमी माणस હોય તે સાચો સ્નાત એટલે કે સાચો સ્નાન કરે છે। તો જેવી રીતે આ સ્નાનની વ્યાખ્યા કરી એવી જ રીતે અપ્રમાદની વાત જે આપણે વાત કરી જે સમયમ ગોયમાં માપમાયેની વાત આપણને મળે છે તેવી જ વાત ઉત્તરાધ્યયન સૂત્રની અંદર અને આપણે ઉત્તરાધ્યયન સૂત્રની અંદર તો મળે જ છે પણ મહાભારતની અંદર પણ એની વાત આપણને મળે છે। जे आपणे शरूआतमां वात करी हती के नमी राजर्षिनो आखो अध्ययन बहु सुंदर रीते अहींया वर्णवामां आव्युं छे अने टीकाकारोए ए कथानी पूर्व वात पण एमां करेली छे के नमी राजर्षिने वैराग्य केवी रीते उत्पन्न थयो अने वैराग्य ग्रहण कर्या पछी एमना वैराग्यनी अंदर केटली तीव्रता हती। देवो आवीने तेमने विनंती करता हता छतां पण ते पोताना સંયમની અંદર વિચલિત થયા નહોતા। આ કથાઓ આપણને ઉપનિષદ રામાયણ મહાભારત જૈન શાસ્ત્ર અને બૌદ્ધ શાસ્ત્રોમાં પ્રાપ્ત થાય છે। જનક રાજાનું નામ અત્યંત પ્રચલિત છે તો જનક રાજાના નામે બધે ઠેકાણે અનેક કથાઓ અનેક પ્રકારે કહેવાય છે। સામાન્ય તો જનકમાં મોક્ષ શાસ્ત્ર કુશલ નિસંગપણે રાજ્ય ચલાવનાર રાજા તરીકે આપણને જાણવા મળે છે। અષ્ટાવક્ર અને જનકના સંવાદ રૂપે અષ્ટાવક્ર ગીતાનો આપણને ખ્યાલ છે। તો નિશ્રેયસાભિલાષી દાનવીર જ્ઞાનોપાસક એવો આ જનક રાજાનો સ્વભાવ વર્ણવાયેલો છે।
तो ये जे जनक राजा छे ते जनक राजा महाभारत नी अंदर जे वात करवामां आवेली छे ते आपणे नमी राजर्षिना जीवन नी घटनाओ साथे एकदम तुलना करीए त्यारे आपणे ख्याल आवे छे के आ चरित्र एक एकदम समान रूपे कहेवायेलुं छे। अने एवी ज कथा आपणे जातक नी अंदर मळे छे अने ए जातक मां पण आज कथा आपणे प्राप्त थाय छे। तो आ रीते जोईए तो अरस परस शास्त्रोनी अंदर कथाओनी आपले थयेली छे, विचारोनी आपले थयेली छे अने साथे साथे एनी अंदर घणा बधा एवा समान संवादो प्राप्त थाय छे जे आपणे आश्चर्य उपजावे तेवा छे। पण एनाथी विशेष जरे आपणे विचारणा करीए के आटलो बधो साम्य होवा छताय आटलो बधो भेद केम आपणे जोवा मळे छे, जरे आपणे तत्वनी वात करीए छे, जरे आपणे सिद्धांतोनी वात करीए छे त्यारे। अने बीजी एक वात के आटलो श्रमण साहित्य जे विंटर निश्चय कहू के कोई के एवुं साहित्य हतुं, कोई के एवो सोर्स हतो जेमांथी दरेक जणे पोतपोताने रीते तेनो संग्रह कर्यो, तेनो विस्तार कर्यो। तो संग्रह करनार अने विस्तार करनाराओमां आटलो बधो भेद पड़ी जवानुं कारण शुं ने कई एवी बाबतो हती के जेना कारणे आटलो बधो भेद पड्यो तेनी थोड़ी चर्चा करीए अने आजे आपणे एने आजना जे लेक्चरने विराम आपीशुं। थोड़ी महत्वनी बाबत छे एटला माटे जे जैन बौद्ध अने वैदिक परंपरा बन्ने धाराओ एटले श्रमण परंपरा अने वैदिक परंपरा ए बन्ने एकज प्रदेश एकज देशनी अंदर समान रूपे वही बधानो लक्ष्य मानवतावादी हतुं, जातिवादनु महत्व आप्युं न हतुं, आंतरिक शुद्धि उपर ज जोर आपवामां आव्युं हतुं। तेम छताय पण आ जे भेद पड़वा मंड्यो तेनुं कारण ए हतुं के वैदिक परंपरानी अंदर जे वेद वगैरे छे एने अपौरुषेय मान्या अने एमने एवुं नक्की कर्युं के आपणुं लक्ष्य तो स्वर्ग प्राप्त करवानुं छे। साधनानुं लक्ष्य ज्यारे स्वर्ग प्राप्त करवानुं थई जाय त्यारे स्वर्गना सुखोनी कांक्षा अने ए प्राप्त करवा माटेनी लालसा जन्मे छे। जयरे जैन अने बौद्ध धर्मनो लक्ष्य हतुं निर्वाण प्राप्त करवानुं, तो बधा ज कर्मनो क्षय करीने मुक्ति प्राप्त करवानुं हतुं। एटले तमे जोशो आचारांग सूत्रनी शरूआत तो स्वयं में आव संतेणम भगवाया एवं अखाय एवं एकेसी न जाने कथिमाओ दिशाओ हम आगवो सी के हूँ क्यांथी आव्यो छूं, क्यां जवानो छूं, मारू स्वरूप शुं छे। जे पाछळथी आपणने शास्त्रोनी अंदर जोवा मळे छे आचारण सूत्रनी अंदर पहेलो प्रश्न ई छे के जीवने ए संज्ञा नथी के हूँ क्यांथी आव्यो छूं, कई दिशाओमांथी आव्यो छूं, कई विदिशाओमांथी आव्यो छूं, ऊर्ध्व के अधःथी आव्यो छूं, अने ए न होवाने कारणे आ बधी समस्याओनुं मूळ छे। तो जे जैन धर्मना आगमोए जे मोटामां मोटो एक कार्य कर्युं ते ए छे के પોતાના સ્વરૂપને જાણવા ઉપર સૌથી વધુ ભાર મૂક્યો। સૂત્રકૃતાંગની અંદર પણ જુઓ તો પહેલા શ્લોકની અંદર એ વાત કરી કે સ્વર્ગ નરકની અપેક્ષા નથી, પણ બંધ અને મોક્ષ કેવી રીતે થાય, બંધ કયા કારણે થાય, બંધ થવાનું કારણ શું, અને ત્યાં મમત્વ અને પરિગ્રહને જ મુખ્ય ગણ્યું છે, ત્યાં બીજા કોઈને મુખ્ય ગણ્યું નથી। તો એ બંધ મમત્વ અને પરિગ્રહનો ત્યાગ કેવી રીતે થાય તેની વાત આગમ સૂત્રકૃતાંગની અંદર એ કરેલી છે। તો ઉપનિષદની અંદર આપણને આધ્યાત્મિક ચિંતન તો પ્રાપ્ત થાય છે, ત્યાં આપણને આપણે એવો દાવો ન કરી શકીએ કે ખાલી જૈન ધર્મના આગમોમાં જ આધ્યાત્મિકતાની વાત કરી છે એવું નથી। આપણે ઉપનિષદોનો અભ્યાસ કરીએ તો એમાં પણ આધ્યાત્મિક ચિંતન ઉપલબ્ધ થાય છે, પરંતુ મોટામાં મોટો ભેદ પડી જાય છે તે એ છે કે એમાં માર્ગનું પ્રતિપાદન નથી। ચિંતન જરૂર કર્યું છે પણ માર્ગનું પ્રતિપાદન જે રીતે જૈન ધર્મએ કર્યું છે કે અહિંસાનું પાલન કરવા માટે કેવા કેવા પ્રકારના આચરણ કરવા જોઈએ। એટલે ગાંધીજી એક વાત કરી હતી કે અહિંસાનું આચરણ કરવું
હોય તો જૈન ધર્મ જાણવો પડે. જૈન ધર્મ જાણો તો જ અહિંસાનું આચરણ કરી શકાય, કેમ કે અહિંસાનું આચરણ કરવાની પદ્ધતિ જીવન અને વ્યવહારમાં, કે વ્યવહાર અને સાધનામાં અહિંસાનું આચરણ કેવી રીતે થઈ શકે તેનું માર્ગદર્શન આપણને આપવામાં આવ્યું છે. દૈનિક દિનચર્યા, દૈનિક જીવનચર્યા અને તન મન વચનની ક્રિયા કેવી હોવી જોઈએ એની સ્પષ્ટતા આપણને ઉપનિષદોમાં જોવા મળતી નથી. આધ્યાત્મિક વાત હોવા છતાં પણ જે વાત આપણને દૈનિક જીવનચર્યા અને તન મન અને વચનની, મન વચન અને કાયાની ક્રિયાઓ કેવી હોવી જોઈએ, જ્યારે આપણે તત્વાર્થ સૂત્રની અંદર જોઈએ ત્યારે બહુ સ્પષ્ટ ત્યાં કહે છે કે તીવ્ર મંદ જ્ઞાતા જ્ઞાત વિર્યાધિકરણ વિશેષ વિશેષ. જ્યારે આપણે મનથી કર્મ કરીએ તેની અંદર તીવ્રતા મંદતા આ બધી વસ્તુઓ જાણીને અજાણ્યા આપણી પાસે કેવા પ્રકારના ઉપકરણો છે સાધનો છે તેના આધારે આપણી હિંસા અહિંસા નક્કી થતી હોય છે. એટલે શસ્ત્ર હોય તો તમે હિંસક છો એવું પણ નથી અને શસ્ત્ર ન હોય તો તમે અહિંસક છો એવું પણ નથી. મન વચન અને કાયાની કેવા પ્રકારની ક્રિયાઓ છે તેના આધારે એ નિર્ણય થતું હોય છે, જે આ વિશેષતા જૈન ધર્મની છે. ઉપનિષદોની અંદર બ્રહ્મની વાર્તા છે પણ બ્રહ્મચર્યનું પાલન કેવી રીતે કરવું તેની વાત આપણને બહુ સ્પષ્ટ રીતે મળતી નથી. એટલે કેવી યોગ્યતા હોવી જોઈએ, તેનું વિધિ વિધાન કેવું હોય, તપ અને ત્યાગ કેવી રીતે કરાય તેનો સ્પષ્ટ નિર્દેશ આપણને મળતો નથી. તો આ બધાની દ્રષ્ટિએ આપણે આગમ અને આગમ આધારિત શાસ્ત્રોની અંદરથી ઘણું બધું માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જીવ અજીવ પુણ્ય પાપ વગેરે નવ તત્વોની જે વાત કરવામાં આવી છે એનું જીવ વિજ્ઞાન એટલે કે જૈન દર્શનનું જીવ વિજ્ઞાન એટલું બધું સૂક્ષ્મ, જે અન્ય કોઈ દર્શનોની અંદર આટલું સૂક્ષ્મ જીવ વિજ્ઞાન આપણને પ્રાપ્ત થતું નથી. નિગોદથી માંડીને જે એક સ્થૂળ જીવો સુધીની અને ચાર ગતિના જીવોની જે વાત કરવામાં આવેલી છે, 563 ભેદ ગણાવ્યા અને એનો શરીરમાં કાળ માન એના ભાવોની ગણતરી કઈ રીતે એક ભાવની અંદર કેટલી વાર જન્મ લઈ શકે વગેરે વાતો જેટલી સૂક્ષ્મ રીતે જૈન દર્શને કરી છે તેટલી બીજા દર્શનો કરી નથી. જૈન દર્શનનો કર્મવાદ એ અત્યંત મહત્વપૂર્ણ સિદ્ધાંત છે કે જૈન દર્શને કર્મ વિશે જેટલું કહ્યું છે, જેટલું ઊંડાણથી કહ્યું છે, કર્મના પ્રકારો, કર્મની સ્થિતિ, બંધ પ્રકૃતિ વગેરે, એટલે પ્રકૃતિ સ્થિતિ રસ અને પ્રદેશની વાત કરી છે, 8 કરણોની વાત કરી છે વગેરે, અને એના ભાંગા, એના જુદા જુદી માર્ગણાઓ વર્ગણાઓ આ બધાનું એટલું બધું વિસ્તારથી વર્ણન કરેલું છે કે આજના વૈજ્ઞાનિકો પણ આશ્ચર્ય પામી જાય છે કે આટલું સૂક્ષ્મ વર્ણન કેવી રીતે થઈ શક્યું હશે. તો જૈન દર્શનનો જ્યારે તમે અન્ય દર્શનોના કર્મશાસ્ત્રે કર્મ સિદ્ધાંતની સાથે તુલના કરો છો ત્યારે એ આપણને ખ્યાલ આવે છે કે કેટલી સૂક્ષ્મ વાતો કરેલી છે. એટલે માનતુંગાચાર્ય ભક્તામર સ્તોત્રની અંદર એક બહુ સુંદર વાત કરે છે કે મન્યે વરમ હરિહરા દૈવ દ્રષ્ટેશુ એષુ હૃદયં ત્વયિતોષમિ, કહે છે કે એ બહુ સારું થયું કે મેં બીજા બધા જ ધર્મના સંસ્થાપકોના જીવનને મેં જાણ્યું, એમના સિદ્ધાંતોને જાણ્યા અને પછી તારા સિદ્ધાંતને મેં જાણ્યું. એટલે કે ઋષભદેવ ભગવાન સામે માનતુંગાચાર્ય આ સ્તુતિ રૂપે એમને ભક્તિ કરે છે ત્યારે આ વાત કરે છે કે મન્યે વરમ હરિહરા દૈવ દ્રષ્ટા હરિહર બ્રહ્મા વિષ્ણુ મહેશ વગેરેને મેં જોયા, એ સારું થયું, મેં એમના સિદ્ધાંતો જાણ્યા એ સારું થયું અને એના જ કારણે મને તારા દર્શન ઉપર અત્યંત ભક્તિ ભાવ ઉત્પન્ન થયો છે. કેમ કે જૈન દર્શનની અહિંસા, જૈન દર્શનનો કર્મવાદ, જૈન દર્શનનો સ્યાદવાદ, જૈન દર્શનનો નયવાદ, જૈન દર્શનની પ્રમાણ મીમાંસા, જૈન દર્શનની મોક્ષ મીમાંસા, જૈન દર્શનની સાધના અને જૈન ધર્મનો આચાર મીમાંસા, આ બધાનું આપણે જ્યારે તુલનાત્મક દ્રષ્ટિએ અધ્યયન કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે કેટલી સ્પષ્ટતા છે, કેટલી ઊંડાણ, કેટલી વિશદતા અને કેટલી ગંભીરતા જૈન દર્શનની અંદર વર્ણવવામાં આવી છે. તો તુલનાત્મક અધ્યયન કરવાથી અન્ય દર્શનોનો બોધ, અન્ય દર્શનોની સાથે થયેલી આપલે
કેટલી ખૂટતી કડીઓ જે અત્યારે લુપ્ત થયેલી છે તેનો બોધ અન્ય દર્શનોના શાસ્ત્રો દ્વારા આપણને થઈ શકે છે, અને અન્ય દર્શનો કરતા શું વિશેષતા જૈન દર્શનમાં છે તેનો પણ ખ્યાલ આપણને આવી શકે છે. એ દ્રષ્ટિએ તુલનાત્મક અધ્યયન અત્યંત આવશ્યક છે. ઘણું જ્ઞાન પ્રાપ્ત કરીએ એવી એક અપેક્ષા છે અને આશા છે. જીતુભાઈ, ખૂબ વિસ્તારથી આજે આપણી સાથે આગમોના તુલનાત્મક અધ્યયનની વાત કરી, અને આપ જોઈ શકશો કે આજે જીતુભાઈએ થોડીક પોતાના વ્યાખ્યાનમાં જે સામાન્ય રીતે તેઓ સ્પીડ નથી રાખતા એ દ્રષ્ટિએ થોડીક સ્પીડ વધારી, તો સમજી શકીએ છીએ કે એમની પાસે કેટલી બધી વાતો છે આપણને કહેવા માટે, અને તેઓ ઈચ્છે છે કે આપણે આ બધું જ બહુ ઝડપથી સમજી જઈએ. આખું વ્યાખ્યાન એમને મુખ્યત્વે ચાર ભાગોમાં આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એમને કથાથી શરૂઆત કરી કે કથાઓ કઈ રીતે એકબીજા સાથે સમાનતા છે, અને એમાં ગુણગ્રાહ્યની આખી જો તમે અભિગમ અપનાવો તો કઈ રીતે એકબીજા સાથે જોડાયેલી છે, કઈ રીતે એકબીજા પર પ્રભાવ પાડ્યો, ત્યાર પછી સૂત્રોમાં જે કેટલીક સમાનતા જોવા મળે છે, અને ત્યાર પછી દર્શન અને તત્વમાં જે સમાનતા મળે છે એના વિશે જીતુભાઈએ આપણને એક પછી એક ઉદાહરણો સાથે બહુ જ સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ખૂબ જાણીતું ઉદાહરણ જે વસુદેવ હિન્દીનું જીતુભાઈનું વ્યાખ્યાન જેમને સાંભળ્યું હશે બધાને યાદ હશે કે એ જે આખી મધબિંદુની વાત જીતુભાઈ એ સમયે બહુ જ લંબાણથી આપણને સમજાવી હતી, કે એ જે આખું દ્રષ્ટાંત છે, અને એમને આજે કહું કે દ્રષ્ટાંત બીજા અનેક ગ્રંથોમાં જોડ આવેલું છે, અને ત્યાં સુધી એમને કહું કે યુરોપ સુધી આપણી કેટલી બધી કથાઓ પહોંચી છે. અને એક સરસ ઉદાહરણ એમને આગળ જતા આપ્યું કે બારલામ જુહાસપ એ જે કથા છે કે જેમાં બારલામ નામના યુવાનની કથા છે અને જુહાસપે જે સંત થઈ ગયા છે, અને એ કથા બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી છે. આપણે જાણીએ છીએ કે સંસારના કાર્યોથી એને દૂર રાખવા માટે, અને પછી એ સંસારના જે ન ગમે એવી કેટલીક બાબતો ના એના સંપર્કમાં આવે છે અને તેને કારણે એ સંત બને છે. તો એ કથા છેક વિદેશ સુધી પહોંચી ગઈ હતી અને એ લોકો એ કથાને સાચી પણ માનતા હતા કે આવું બન્યું છે. તો એક કથાનો જે પ્રભાવ છે એકબીજાના એકબીજા પર એ ધર્મમાં એ વાત એમને આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો. તેમને ત્યારબાદ કીધું કે જૈન બૌદ્ધ અને વૈદિક ધર્મમાં ઘણા બધા એવા પ્રયોગો થયા છે, ઘણા બધા વિચાર સમાન દર્શાવતા શ્લોકો પણ આપણને ગાથાઓ જોવા મળે છે. ગીતામાં સ્થિત પ્રજ્ઞાના લક્ષણો વિશે વાત કરી અને એ જ વાત આપણને બીજી જગ્યાએ પણ મળે છે, ઉત્તરાધ્યાન સૂત્રમાં પણ મળે છે, અને મિથિલા બળતી હોવા છતાં મારું કઈ બળતું નથી એ જે સ્થિત પ્રજ્ઞ સ્થિતિમાં આપણે જે રહેવું છે, કેટલી બધી જગ્યાએ એમને ઉદાહરણ સાથે આપણને સમજાવી. ઉત્તરાધ્યાન સૂત્રમાં એમને પણ કહ્યું કે સ્થવિરાવલીના જે ભેદો છે એ ભેદો આપણને મહાભારતમાં પણ ભેદો જોવા મળે છે, અને વિદેશી વિદ્વાનોએ કહ્યું છે કે આ કથાઓમાં જે કે સંવાદોમાં કે સૂત્રોમાં જે સમાનતા છે એનું એક કારણ કદાચ એવું હોઈ શકે કે શ્રવણ સંસ્કૃતિ જે હતી, શ્રવણ સાહિત્ય હતું, ખૂબ પ્રાચીન હતું, અને એવી કોઈ પ્રાચીન ધારા હતી જેની અસર આ બધા ઉપર પડી છે, અને એને પરિણામે આ એકબીજાની વાત વિચારોની આપણે આપણને જોવા મળે છે. બ્રાહ્મણની જે આખી સંજ્ઞા સમજાવી એટલે ઉત્તરાધ્યાન સૂત્રમાં પણ એ જોવા મળે છે, મહાભારતમાં પણ જોવા મળે છે. તો એ રીતે બધી જ જગ્યાએ આપણને વ્યાખ્યાઓ જોવા મળે છે. અને બ્રાહ્મણ એટલે કોણ, તો એ પ્રાકૃત રૂપ પરથી આવેલું જે માહણ શબ્દ એ પ્રાકૃત રૂપનો શબ્દ છે, અને તે હિંસા નથી કરતો, તે અહિંસક જે છે તે. અને ધમ્મપદ વર્ગમાં પણ એ બ્રાહ્મણની આપણને વ્યાખ્યા સમજાવી છે, એનો પણ શ્લોક જોવા મળે છે. તો એ સમાનતાઓની વાત કરી, અને બીજી ઘણી બધી જીતુભાઈ ત્યાર પછી સૂત્રની વાત અને ધમ્મપદમાં જે સમાનતા છે એની વાત આપણી સાથે કરતા આજીવક મઠની વાત કરી, કે એ જે આજીવક મત હતો એ આજીવક મત વિશે આપણને કેટલીક ખૂટતી કડીઓ એકબીજાનું જ્યારે અધ્યયન તુલનાત્મક અધ્યયન કરીએ છીએ, બૌદ્ધ ગ્રંથોનું પણ અધ્યયન કરીએ છીએ, અને સાથે સાથે આપણે આપણા આગમોનું અધ્યયન કરીએ છીએ, ત્યારે આપણે જે કેટલીક ખૂટતી કડીઓ પણ આપણને પ્રાપ્ત થાય છે અને જે કેટલીક માહિતીઓ વિશે આપણે અજાણ હોઈએ છીએ તે વાત એમને કરી છે. અને ગોશાલક વિશે ઘણી વિસ્તારથી વાત કરી કે જે આખો નિયતિવાદમાં માનતો હતો, આજે જે મૂળ મત છે એ અપ્રાપ્ય છે, તો એ અપ્રાપ્ય તો છે પણ એમાં શું હતું એ આપણને તુલનાત્મક અધ્યયનથી પ્રાપ્ત થશે. તો ખૂબ વિસ્તારથી આજની આ વાત જીતુભાઈએ આપણી સમક્ષ કરી છે કે તુલનાત્મક અધ્યયન એ માત્ર આપણા આગમના
અધ્યયનને વિસ્તારથી સમજાવવા માટે નહીં પણ આપણી એની વિશેની સમજણને પણ દ્રઢ કરવા માટે બહુ ઉપયોગી બને છે. કે કઈ રીતે આપણું જે આપણા ધર્મમાં કે આપણા શાસ્ત્રમાં જે નાની નાની વાત ખૂબ વિસ્તારથી કરી છે એ વાત તમને અહીંયા જ મળશે. એમને એક સરસ ઉદાહરણ દો કે ઉપનિષદમાં તમે જશો તો તમને વાત મળશે પણ એક દૈનિકચર્યા છે, આપણી દૈનિકચર્યા છે એની ડિટેલિંગ તમને નહીં મળે. તો એ ડિટેલિંગ તમને અહીંયા મળશે આપણા શાસ્ત્રોમાં. એ જ રીતે માર્ગણ વર્ગણા એ બધાના જે વર્ણનો આપણે ત્યાં પાસે જેના વિશે આજના વૈજ્ઞાનિકોને પણ આશ્ચર્ય છે કે કઈ રીતે આટલું બધું ડિટેલિંગમાં એ સમયે વાત થઈ હશે. તો આગમોની આ વિશેષતા, આપણા સૂત્રોની આ વિશેષતા છે એ છેલ્લે એમને વ્યાખ્યાનમાં ખાસ આપણું ધ્યાન કરીને આપણે કરું. જીતુભાઈ આપનો જેટલો પણ આભાર માનીએ. એ શબ્દ ખરેખર હવે તો બહુ નાનો પડે છે એવું ઘણી બધી વાર લાગે છે, કારણ કે ખૂબ સઘન અભ્યાસ કરીને આપ અમારી સામે વધુમાં વધુ વાત મૂકો છો અને અમને અભ્યાસ તરફ વાળો છો. જો તમે થાકી ન ગયા હોય તો બે સવાલો આવ્યા છે આપણે લઈ શકીએ. એક પ્રશ્ન એવો છે જીતુભાઈ કે ઉત્તરાધ્યાન સૂત્રમાં અનામી મુનિને જે વેદના હતી તે તેમના મિત્ર દેવકૃત ને હતી સાંભળે છે, શું એ વાત સાચી છે? એવો એક સવાલ નીતાબેન શાહે પૂછ્યો છે. એટલે એમને જે વેદના હતી એ તેમના મિત્ર દેવ તે તેમના મિત્ર દેવકૃત હતી. હા એ તો કૃત્રિમ હતી, એ કઈ ત્યાં ઘટી નહોતી, એવી એમને વિચલિત કરવા માટે આવી એ વાત એમણે કરેલી હતી. ત્યારબાદ કૃપાબેન નો એક પ્રશ્ન એવો છે, વોટ ઇઝ ધ સિમિલારિટી ઓફ કોન્સેપ્ટ આજે આપણે અનાશક્તિ કહીએ છીએ બધા ધર્મો કરે છે, પણ જૈન ધર્મ જે દ્રવ્યથી અને ભાવથી જે ભેદ પાડે છે કે દ્રવ્યથી આપણે અનાસક્ત થઈ ગયા હોઈએ પણ અંદર ભાવ અંદર પડ્યા હોય એટલે અંદરથી આપણો ત્યાગ ન વધ્યો હોય તો ખાલી બાહ્ય છોડી દઈએ એનાથી અનાશક્તિ આવતી નથી. તો એ સૂક્ષ્મતા વધુ ગહન રીતે જૈન ધર્મની અંદર પ્રરૂપવામાં આવી છે. આમ તો બધા જ સિદ્ધાંતોમાં જૈન ધર્મ બહુ વિસ્તારથી ભાંગા એટલે કે ભેદ પ્રભેદ કરીને એને સમજવાની કોશિશ કરે છે. એટલે કે કોઈ પણ ક્રિયા કે કોઈ પણ સિદ્ધાંત એ ખાલી સામાન્ય રૂપે પ્રરૂપતો નથી. જૈન ધર્મ જે સિદ્ધાંતની વાત કરે કે કંઈ પણ ચર્ચા કરે તો એના ભેદ પ્રભેદો, એના ભાંગાઓ, દ્રવ્ય ભાવ, દ્રવ્ય અને ભાવ કર્મ, પછી નામ સ્થાપના દ્રવ્ય નિક્ષેપથી એની ચર્ચા કરે, પછી એની સાથે એ બીજા બધા પણ પેરામીટર્સ જોડે જેમ આપણે સપ્તભંગી બને છે તો એ મૂળ તો ત્રણ ભંગ જ છે પણ એના જોડાણથી બીજા સાત ભંગ બને. તો એવી રીતે જે આખી ચર્ચા છે એ ચર્ચા અને સૂક્ષ્મતા જૈન ધર્મમાં જેટલી આપણને અનાસક્તિ વિશેની મળે છે તે બીજે અન્યત્ર નથી મળતી. ખૂબ આભાર જીતુભાઈ, ખૂબ સંતોષકારક જવાબ આપે આપ્યો. યોગેશભાઈનો એક છેલ્લો પ્રશ્ન લઈએ જીતુભાઈ. તેમનું પૂછવું એવું છે કે જેમ જૈન આપણે દર્શનોમાં ગૌશાલક વિશે વાત કરી છે, એનીથિંગ મેન્શન ઓન બુદ્ધિઝમ જૈન આગમોમાં, શું આપણને બુદ્ધિઝમ વિશે કોઈ ઉલ્લેખો પ્રાપ્ત થાય છે? હા હા ઘણા બધા, કેમ કે સૂત્રકૃતાન સૂત્ર આપણી પાસે તો ટાઈમ નથી હોતો એટલો બધો, એટલે બધી જ બાબતોને આપણે વર્ણવી શકીએ કહી શકીએ એવી સંભાવના નથી હોતી. સૂત્રકૃતાન સૂત્રની અંદર બૌદ્ધ ધર્મના સિદ્ધાંતની સમીક્ષા કરવામાં આવી છે, એવી જ રીતે ઈસી ભાષ્યની અંદર બૌદ્ધ ધર્મના સિદ્ધાંતોની એની અંદર એટલે એની વાત પણ કરવામાં આવેલી છે. ખંડન મંડન વગર જે એની મૂળ વાત છે તે વર્ણવવામાં આવી છે. એ ઉપરાંત બૌદ્ધ દર્શનના જે અનુયાયીઓ કે એના સાધુઓ વગેરે જે કોઈ મળ્યા હોય અને જે ચર્ચાઓ થઈ હોય તેની પણ આપણને વાતો આગમ ગ્રંથોની અંદર મળે છે. બૌદ્ધ દર્શનની ચર્ચા આગમ ગ્રંથો સિવાય તો જૈન દર્શનના ઘણા બધા ગ્રંથોમાં પૂર્વપક્ષ રૂપે અને આચાર્ય હરિભદ્ર સુરીના શાસ્ત્રવાર્તા સમુચ્ચયની અંદર એને
આખું પ્રકરણના પ્રકરણો એમણે લખેલા છે અને પછી છેલ્લે ખાલી સમાપન રૂપે એનું જૈન દર્શન સાથે સમન્વય કરી આપ્યો છે કે ભાઈ આ વાત કઈ રીતે ઘટી શકે જૈન દર્શનની અંદર. તેવી જ રીતે દ્વાદશાર્ણય ચક્રની અંદર પણ બૌદ્ધ દર્શનના સિદ્ધાંતોની પ્રરૂપણા બૌદ્ધ દર્શને જે રીતે કરી છે એના કરતા પણ વિશેષ રૂપે જૈનાચાર્ય મલ્લવાદી સૂરીએ કરેલી છે. અને એવી જ રીતે સિદ્ધસેન દિવાકર સૂરીએ પણ દ્વાત્રિંશિકામાં બૌદ્ધ મતની સ્થાપના કેવી રીતે કરવી જોઈએ તેની વાત પણ કરેલી છે. તો આગમ ગ્રંથોની અંદર પણ બૌદ્ધ દર્શનની વાતો આપણને ઉપલબ્ધ થાય છે અને આગમેતર સાહિત્યની અંદર પણ બૌદ્ધ દર્શનની વાતો આપણને પ્રાપ્ત થાય છે. ખૂબ આભાર જીતુભાઈ. અન્ય કોઈ પ્રશ્નો બીજા નથી આપણે આવ્યા, જેટલા પ્રશ્નો આવ્યા તે બધા જ આપણે આવરી લીધા છે. જૈન સાહિત્ય એકેડેમી ટ્રસ્ટ અને અહીં ઉપસ્થિત સર્વ સ્વાધ્યાયો વતી જીતુભાઈ આપનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને આ મંચ ઉપર આપ ફરી ફરી આવતા રહો અને અમને આ જ રીતે આગળનો વધારે ને વધારે સ્વાધ્યાય કરાવો એવી એક નમ્ર વિનંતી કરીએ છીએ. પ્રણામ સર. પ્રણામ.